ગુરુદેવ બધાને. આજે અમર સાહેબ આશ્રમ દેવગામ તરફથી વધુ એક નવી સેવા. આ ગલુડિયાને પેરેલિસ આવતા અહીંયા ગામમાં ખબર પડી, ફોન આવ્યો એટલે આને હવે રાજકોટ હોસ્પિટલમાં, સદભાવના હોસ્પિટલમાં અમે મૂકવા જઈએ છીએ. ક્યાંય પણ આવવા હોય તો અમર સાહેબ આશ્રમનો કોન્ટેક કરવો. અમારે આ નટુભાઈ મૂકવા જવાના. રિક્ષા મારી બાંધવેલ છે આ ભાઈએ. હા, મેં ભાડું મને આપેલ છે. હું સવારે 4 વાગે વહેલો મૂકવા જાઉં છું. હા. જય ગુરુદેવ. જય ગુરુદેવ.